હલો, હું શીતલ બારભાઈ 20 વર્ષથી વડોદરામાં બાયોલોજીના શિક્ષક તરીકેનું કામ કરું છું. વડોદરાવાસીઓ તો મને ટેકનોક્રેટ બાયોલોજી શિક્ષક તરીકે ઓળખે છે. મારા વિદ્યાર્થીઓ મારા માટે કહેતા હોય છે, બાયોલોજી તો બારભાયાનો છે. કેમ કે બાયોલોજી જેવા વિષયને અમે કલરફુલ આકૃતિઓ દ્વારા, ચાર્ટ દ્વારા, શોર્ટન મેથડ દ્વારા, 2D અને 3D વિડીયો બતાવીને ભણાવીએ છીએ. બોટનીનું ડિટેલ નોલેજ મળે એ માટે જંગલોમાં બોટનિકલ ગાર્ડનમાં વિદ્યાર્થીઓને લઈ જઈએ છીએ. હ્યુમન એનાટોમીનું ડિટેલ નોલેજ મળે એ માટે અમે મેડિકલ કોલેજમાં પણ છોકરાઓને લઈ જઈએ છીએ. મારો વિદ્યાર્થી શાકેયુ 2012 ગુજરાત બોર્ડ સાયન્સ મેરિટ હાઈએસ્ટ રહી ચૂકેલો છે, એટલે હાઈએસ્ટ કેવી રીતે સ્કોર કરાય એ ખૂબ જ સારી રીતે અમને ખબર છે. યુટ્યુબ પર જાઓ, સર્ચ કરો શીતલ બારભાઈ, ત્યાં તમે મારા વિડીયો બાયોલોજીના રિલેટેડ લેક્ચર્સ ખૂબ જ સારી રીતે જોઈ શકો છો અને બાયોલોજીને સમજી શકો છો. The cell is the basic unit of all organisms. It is made of protoplasm. The membrane is double-walled with selective permeability, allowing water and other material in and out of the cell. The protoplasm inside the cell is cytoplasm, composed mainly of water and structures called organelles. The control of the cell is the nucleus that contains the genetic material, DNA. The nuclear membrane is a double-walled structure with pores that allow material in and out of the nucleoplasm. Nucleoplasm is the protoplasm inside the nucleus containing DNA and ribosomes. The DNA and ribosomes are arranged in a loose and diffuse state called chromatin. During cell division, the chromatin condenses to form short, rod-like structures called chromosomes. Outside the nucleus are the organelles. The mitochondria is the site where glucose is converted to ATP, which the cells use for energy. The equation illustrates how mitochondria convert glucose into ATP, carbon dioxide, and water, cellular respiration. Lysosomes digest stored food, build and repair cellular components, and destroy weakened cell components. The endoplasmic reticulum, or ER, is the transport system for the cell that brings material from the cell membrane to the nuclear membrane. Two types of ER include smooth and rough, which has ribosomes. Ribosomes are responsible for protein synthesis. Compounds secreted by the cells are stored and concentrated in the Golgi apparatus. Centrioles form spindle fibers during cell division to guide the duplicated chromosomes to the newly formed cells. હલો વિદ્યાર્થીઓ, નમસ્તે. હું શીતલ બારભાઈ, ધોરણ 11માં મારા નવા વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. હું તમારો બાયોલોજીનો શિક્ષક છું. આપણે 2 વર્ષ જોડે મળીને જ આગળ કામ કરવાનું છે. 11-12 પછી ડોક્ટર બનવાનું જો એક સ્વપ્ન હોય તો આ વિચાર, આ સ્વપ્ન એ એક લિફ્ટ નથી, એસ્કલેટર નથી કે જે બેઠા અને તરત જ પતી જાય. ડોક્ટર બનવું એ મહેનતનું કામ છે, ત્યાં પહોંચવા માટે તો નિસરણી જ જોઈએ, સ્ટેપ બાય સ્ટેપ જ જવાય. પહેલું સ્ટેપ 11th, બીજું સ્ટેપ 12th, પછી નીટ ની એક્ઝામ, ત્રણેયને પાર કરીએ એટલે MBBS માં એડમિશન મેળવી લેવાય. છેક સુધી સાથ આપવા માટે હું અને અમારી ટીમ તમારી સાથે જ રહીશું, ખૂબ જ મહેનત કરીશું અને છેક સફળતા સુધીને પહોંચીશું. ચલો, આજે હવે તમારું વોર્મ વેલકમ કર્યા બાદ
ભણવાનું સ્ટાર્ટ જ કરી દઈએ. ચેપ્ટર નંબર 8 થી શરૂઆત કરીએ છીએ. ટાઇટલ કોષ જીવનનો એકમ. વિદ્યાર્થીઓ, આપણને બધાને જ ખબર છે સૌર્યમંડળમાં એકમાત્ર આપણી પૃથ્વી છે કે જ્યાં ઘણા બધા સજીવો વસે છે. તમામ સજીવો એ કોષોના બનેલા છે. કોષોની સંખ્યાને ધ્યાનમાં રાખીને જો વાત કરીએ તો સજીવોને બે વિભાગમાં વહેંચી શકાય. એક એક કોષીય સજીવો કે જેમનું શરીર ફક્ત એક જ કોષનું બનેલું હોય, આવા જીવો તરીકે બેક્ટેરિયા, અમીબા, પેરામિશિયમ જેવા પ્રજીવો, ક્લેમિડોમોનસ જેવી લીલ, યીસ્ટ જેવી ફૂગ નો સમાવેશ કરી શકાય છે. આ એક કોષી છે એટલે આપણે એમને નરી આંખે જોયેલા નથી. મોલમાં, બજારમાં, સ્કૂલમાં આપણી જોડે ફરવા માટે આવ્યા હોય અને આપણને દેખાયા હોય એમ હોતું નથી. એમને જોવા માટે માઇક્રોસ્કોપ્સ, સૂક્ષ્મ દર્શક યંત્રની જરૂર પડતી હોય છે. આપણે એમના વિડીયોઝ જોઈશું વર્ષ દરમિયાન. ઘણી બધી વખત અલગ અલગ રીતે આ તમામે તમામને સમજીશું. ત્યાર પછી વાત કરું તો બહુકોષી સજીવો, મીન્સ કે એવા સજીવો જેમના શરીરમાં એક નહીં એક કરતા વધારે ઘણા બધા કોષો આવેલા હોય, એટલે એમને કહેવાય છે બહુકોષી સજીવ. ઓકે, ચલો એક વિડિયો જોઈએ. આ અંડકોષ છે જે અંડવાહિનીમાંથી ગયો. આ શુક્રકોષો આવ્યા, બંને મળીને ફલન કર્યું અને બન્યું યુગ્મન જ ફલિતાંડ. જો આ એક કોષીય રચના થોડાક જ વખતમાં અંડવાહિનીમાં આગળ વધતા વધતા વિભાજન ખ્યાલ આવે છે. એકમાંથી બે કોષ, બેમાંથી ચાર કોષ, ધીરે ધીરે ચારમાંથી આઠ કોષ, આઠમાંથી સોળ કોષ, સોળમાંથી 32 કોષ, અને આમ જ કોષો ધીરે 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 વધતા જાય છે. અને આવો જ ગર્ભ ત્યાર પછી કેટલાક રૂપાંતરણો બાદ ગર્ભાશયમાં દાખલ થાય છે અને ત્યાં જ વિકાસ કરે છે. આ જ ગર્ભમાં હવે અંતરવલનો થાય, વિભેદનો થાય, પેશી, અંગ, અંગતંત્રો નું નિર્માણ થતું જાય અને બધા જ ગર્ભ વિકાસના સમયના અંતે ધીરે ધીરે અંદરથી એક નાનો ભ્રૂણ તૈયાર થાય. જો આ તૈયાર થઈ રહ્યો છે ભ્રૂણ, અને પછી બેબી તૈયાર થાય.
આ વિડિયો જોતા આપણને ખબર પડે છે કે બહુકોષી સજીવ છે, છતાંય એના જીવનની શરૂઆત તો એક કોષીય યુગ્મન જ કે ફલિતાંડ દ્વારા જ થાય છે. પેલો શુક્રકોષ અંડકોષ ને મળ્યો અને પહેલો એક કોષ ફલિત અંડ ફલિતાંડ બન્યો. જોયો ને વિદ્યાર્થીઓ વિડીયોમાં, આજ ફલિતાંડમાં પછી ક્રમિક કોષ વિભાજનો થતા ગયા, સમવિભાજન થતા ગયા, એટલે એક કોષ માંથી બે કોષ બન્યા, પછી બે માંથી ચાર કોષ બન્યા. સમવિભાજન થાય એટલે રંગસૂત્રની સંખ્યા જેટલી પિતૃકોષમાં હોય એટલી જ બાળકોષમાં નવા કોષોમાં રહેતી હોય. જેવું જનીન દ્રવ્ય પિતૃકોષમાં હોય એવું જ જીનેટિક મટીરિયલ જન દ્રવ્ય બાળકોષોમાં રહેતું હોય. એટલે ચારે ચાર કોષોમાં રંગસૂત્રની સંખ્યા સરખી, જનીન દ્રવ્ય પણ સરખું. હજુ પણ ક્રમિક સતત વિભાજનો થતા જાય, ચારમાંથી આઠ, આઠમાંથી સોળ, સોળમાંથી બત્રીસ અને હજારો કોષો બનવાનો પ્રોસેસ થતો જાય. પછી વિભેદન થાય, કોષોમાંથી સમૂહ દ્વારા પેશી બને, પેશીઓના સમૂહ દ્વારા અંગ બને અને આવા અંગોના ભેગા થવાને લઈને અંગતંત્ર બને. જેમ કે આ છે આપણી મુખ ગુહા, પછી છે આપણી કંઠનળી, પછી અંદરની તરફ હોય છે અન્નનળી, પછી આવેલું છે આપણું જઠર, પછી આવેલું છે આપણું નાનું આંતરડું, પછી આવેલું છે આપણું મોટું આંતરડું, પછી આવેલું છે મળાશય. આમ તમામ અંગો ભેગા થાય એટલે એક પાચન તંત્ર અંગ તંત્ર સર્જાય. આવા ઘણા બધા તંત્ર હોય, જેમ કે શ્વસન તંત્ર, જેમ કે પરિવહન તંત્ર, જેમ કે ઉત્સર્જન તંત્ર, જેમ કે ચેતાતંત્ર, જેમ કે કંકાલ તંત્ર, જેમ કે અંતઃસ્રાવી તંત્ર, જેમ કે પ્રતિકારક તંત્ર, જેમ કે પ્રજનન તંત્ર. આવા તમામ તંત્રોનું સંગઠન થાય એટલે એક વ્યક્તિગત સજીવ આપણને જોવા મળી જાય. પણ આટલા બધા તંત્રો ધરાવતો ઉચ્ચ કક્ષાનો સજીવ જેની શરૂઆત તો ફલિતાંડથી જ થઈ ને, ફલિતાંડના સમવિભાજન દ્વારા જ થઈ ને, એટલે પેલો નાનકડો એક બેબી જે જન્મ લે છે, જે સર્જાય છે, એના શરીરના તમામે તમામ તંત્રો, તમામે તમામ અંગોમાં, તમામે તમામ કોષોમાં જુઓ તો રંગસૂત્રીય બંધારણ તો સરખું જ હશે, જીનેટિક મટીરિયલ પણ સરખું જ હશે. એક્ઝેક્ટલી ફલિતાંડ જેવું જ રંગસૂત્ર અને જનીન દ્રવ્ય શરીરના એક એક કોષોમાં હશે. એનો મતલબ વિદ્યાર્થીઓ સમજો છો તમે? જો ફલિતાંડ એક આખો વ્યક્તિગત સજીવ બનાવી શકે તો ફલિતાંડ જેવા જ કોષો આપણા શરીરના એક એક અંગમાં તંત્રમાં આવેલા છે. એટલે આપણા એક એક કોષોમાં થી પણ આખા વ્યક્તિગત સજીવોને ઉત્પન્ન કરવાની ક્ષમતા હોય છે. કોષોની આ ક્ષમતાને કહેવામાં આવે છે એની સંપૂર્ણ ક્ષમતા. અત્યારે મહાભારત ચાલી રહ્યું છે. પાંચાલીના પપ્પા પાંચાલ નરેશ હતા. વિદ્યાર્થીઓ તમને ખબર છે એમના એક્ઝેક્ટ કોપી ટુ કોપી એવા જ પાંચ સ્વરૂપો હતા. વનસ્પતિઓમાં પણ જો એક કોષ આપણને મળે, ગમતો હોય, ઈચ્છિત હોય,
तो टेस्ट्यूबों में स्पेशल वृद्धि नियामकों की मदद थी विभाजन करावी ने एक नानकड़ो छोड़ बने छे अने एना जेवाज घणा बधा छोड़ आपणे उत्पन्न करवा होय तो करी शकीए छीए दे आर कॉल्ड क्लोन्स। टिश्यू कल्चर द्वारा एक सरखीज आवी घणी बधी वनस्पति ने पैदा करी शकीए छीए जे पण बतावे छे एक कोषनी संपूर्ण क्षमता કે જેમાંથી ઘણા બધા વનસ્પતિ સજીવો તૈયાર કરવા હોય તો કરી શકીએ એ પણ એક સરખા રંગસૂત્રીય અને જનીનિક બંધારણવાળા એક સરખા જ લક્ષણોવાળા આની માહિતી સૌ પ્રથમ વખત હેબરિન્ડે આપેલી હતી અને સ્ટીવર્ડે સૌ પ્રથમ વખત ગાજરમાં આ ક્ષમતા દર્શાવી પણ હતી। વિદ્યાર્થીઓ કોઈ દિવસ પ્રશ્ન થાય છે ભાઈ ગાજરને કેવી રીતે ઉગાડવાનું બટાકાને કેવી રીતે ઉગાડવાના એમાં તો બિયા હોતા જ નથી તો ત્યાં ગાજરના જ કોઈક ભાગ બટાકાના જ કોઈક ભાગને સિલેક્ટ કરવામાં આવે અને જમીનમાં નાખવામાં આવે આ પણ બધું આપણે આગળ સમજવાનું છે પણ ત્યાં શરીરનો જ કોઈક ભાગ નાખીને એક્ઝેક્ટ એના જેવી જ લક્ષણો દર્શાવતી વનસ્પતિને આપણે પેદા કરવી હોય તો કરી શકીએ છીએ। તો આ આપણા કોષની એક જોરદાર વિશિષ્ટ અદ્ભુત જાણવા જેવી વાત હતી। હવે વિચાર આવ્યો કે આ કોષ એક્ઝેક્ટલી કેવા હશે તો રિસર્ચ શરૂ થાય। કોષ નરી આંખે નતો દેખાતો એટલે સૌ પ્રથમ વખત એને જોવા માટે માઇક્રોસ્કોપ્સનું નિર્માણ શરૂ થયું। વિદ્યાર્થીઓ શું તમને ખબર છે પહેલો સૂક્ષ્મદર્શક યંત્ર કોણે બનાવ્યું? તો યાદ રાખજો ઝેકેરિયન જનસેન। વિદ્યાર્થીઓ યાદ રાખજો જોડે બોલજો શું નામ છે એમનું? ઝેકેરિયસ જનસેન। એમના જ માઇક્રોસ્કોપને થોડું મોડિફાઈડ કર્યું હતું પછી ગેલિલિયો બહુ ફેમસ નામ છે। ત્યાર પછી 1665માં રોબર્ટ હુકે પોતાનું પ્રાકૃતિક સૂક્ષ્મદર્શક યંત્ર બનાવ્યું। એમને એક બુક પણ લખેલી છે નામ છે એનું માઇક્રોગ્રાફિયા। એ બુકમાં એમને જણાવ્યું છે કે સૌ પ્રથમ વખત એમને ઓક વૃક્ષની પાતળી છાલ સ્લાઇસની જેમ બનાવી અને એને માઇક્રોસ્કોપની અંડર જોઈ તો ત્યાં એમને નક્કર દિવાલ ધરાવતી મધપુડાના ખાના જેવી ઘણી બધી રચનાઓ જોવા મળી। આ ખાનાને એમને સૌ પ્રથમ વખત નામ આપ્યું સેલ। સેલ શબ્દ તો આજકાલ બહુ ફેમસ છે, સેલ ફોન। જ્યારે આપણા કેદીઓને અંગ્રેજો જેલમાં દાખલ કરતા હતા તો જેલના સિંગલ યુનિટ માટે પણ શબ્દ વપરાતો હતો સેલ। તો એ શબ્દ અહીંયા સેલ। ત્યાર પછી આપણે એને ગુજરાતીમાં નામ આપેલું છે કોષ। પણ ધ્યાન રાખજો એ વાત હતી નક્કર દિવાલ ધરાવતી ખાનાવાળી રચનાની। સાચું કહું તો એ જીવંત કોષની વાત નથી વિદ્યાર્થીઓ। સૌ પ્રથમ વખત જીવંત કોષ વિશે જો કોઈએ આપણને જણાવ્યું હોય તો એ વૈજ્ઞાનિકનું નામ છે એન્ટોન વેન લ્યુવેનહોક। મારી જોડે ફરી એક વખત બોલજો વિદ્યાર્થીઓ શું નામ છે એમનું?
એન્ટોન વેન લ્યુવેનહોક. સૌ પ્રથમ વખત માઇક્રોસ્કોપમાં એમને જીવંત કોષ વિશે આપણને જણાવ્યું. પછી કોષો પર રિસર્ચ થતું ગયું. રોબર્ટ બ્રાઉન નામના વૈજ્ઞાનિકે કોષોની અંદર કોષ કેન્દ્ર વિશેની હાજરીની માહિતી આપી. પછી ડ્યુજાર્ડિન તેમને કોષોની અંદર એક જીવંત સેમી ફ્લુઇડ અર્ધઘન અર્ધ પ્રવાહી એક એક ફ્લુઇડની વાત કરી. સૌ પ્રથમ વખત એને નામ આપેલું છે સાર્કોડ. પણ આ જ સાર્કોડને પર્કિન્સે આગળ જતા નામ આપ્યું જીબરસ. ઇંગ્લિશમાં નામ હતું પ્રોટોપ્લાઝમ. જીવરસ, જીવંત રસ. પર્કિન્સે બહુ ફેમસ વ્યક્તિ છે. આગળ બી એમનું નામ આપણને આવશે, ખાસ કરીને પરિવહન તંત્રમાં, ખાસ કરીને દિલમાં, સોરી એટલે કે હાર્ટમાં. હાર્ટમાં સ્પેશિયલ પરિકિંજે તંતુઓની શોધ કરી ગયા હતા અને એમના નામ ઉપરથી જ નામ આપેલું છે અહીંયા પરિકિંજે તંતુઓ, જે આપણને હાર્ટમાં જોવા મળશે.